नमस्कार विद्यार्थी मित्रों, धोरण 8 विषय गणितना एसाइनमेंट सॉल्यूशनना आजना लेक्चर में फरी पासो वक्त आपनुं स्वागत करूँ छूँ। आजे आपणे एसाइनमेंट सॉल्यूशन माटेना जे प्रश्ननी शुरुआत करेली छे बीजा प्रश्ननी, एमा आपणे वर्तुळ आलेख परथी प्रश्नोना जवाब आपो एनो एक प्रश्न आपणे आगळना लेक्चरमां समजी गया। हवे एना बाकीना बे प्रश्नो छे आजना लेक्चरनी अंदर समजी अने आपणे एमने पूर्ण करवानो छे। तो प्रश्न नंबर 2ना पेटा विभागना बीजा प्रश्न एटले वर्तुळ आलेखनो बीजो प्रश्न आज समझवा जई रह्या छे। त्यारे के आपणने एक पाई चार्ट आपवामां आवेलो छे, एटले के वर्तुळ आलेख आपवामां आवेलो छे, जेनी अंदर आपणने एक एन्युअल फंक्शननी वात करे छे कि एन्युअल फंक्शनमां 300 जेटला विद्यार्थीओ भाग ले छे। केटला? 300 जेटला। तो आ 300 जेटला विद्यार्थीओने आ आलेखनी अंदर टकावारी स्वरूपे जुदा जुदा दर्शावेला छे। जेम के अहींया तमे जोई शको छो कि राजस्थानी नृत्यमां 25% विद्यार्थीओ जोड़ाय छे, एटले 300ना 25% करवाना। शिव स्तुतिमां 10% ज विद्यार्थीओ जोड़ाय छे, गणेश वंदनामां 25% विद्यार्थीओ जोड़ाय, पंजाबी नृत्यमां 30% विद्यार्थीओ जोड़ाय छे अने पपेट शोनी अंदर 20% विद्यार्थीओ जोड़ाय छे। आम 300 विद्यार्थीओनुं टकावारीमां आखो आलेख बतावेलो छे। एना 4 प्रश्नो छे जेनो आपणे गणतरी करी अने जवाब लावशुं। जेमानो पहेलो प्रश्न छे, रकमनी अंदर आपणने कीधुं के कई इवेंटमां सौथी वधु विद्यार्थीओ भाग ले छे ने केटला टका। तो अहीं आपणने टकावारीमां ज आपेलुं छे, एटले आपणे जेम आगळना लेक्चरनी अंदर रूपियामां टकावारीने फेरवेलुं हतुं एम अहीं फेरववानी कोई जरूर पड़ती नथी। तमे सीधो ज जवाब लखी शको छो। जेम के सौथी वधु, तो तमे आलेखनी अंदर जो सौथी वधु भाग कोण रोके छे? पंजाबी नृत्य। तो पंजाबी नृत्य केटला टका छे? 30%। तो आपणो आंसर सीधो ज मळी गयो के कई इवेंटमां, तो तमे वाक्य आखुं लखी शको छो के पंजाबी नृत्यमां सौथी वधु विद्यार्थीओ भाग ले છે કેટલા ટકા? તો કે 30% વિદ્યાર્થીઓ। તો સૌથી વધુ 30% વિદ્યાર્થીઓ। બીજો પ્રશ્ન છે, સૌથી ઓછા વિદ્યાર્થી કઈ ઇવેન્ટમાં જોડાયેલા છે? તો આની અંદર સૌથી નાનામાં નાનો ભાગ તમે જોશો તો અહીંયા છે શિવ સ્તુતિ। કોણ છે આ શિવ સ્તુતિ? જેમાં માત્ર ને માત્ર 10% વિદ્યાર્થીઓ છે, એટલે આપણો આન્સર સીધો અહીંયા લખ્યો છે શિવ સ્તુતિમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ જોડાય છે। કેટલા ટકા? 10%। તો તમે આન્સર લખી શકો છો કે શિવ સ્તુતિમાં માત્ર 10% વિદ્યાર્થીઓ ભાગ લે છે। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ કે ગણેશ વંદના, અહીંયા સ્પષ્ટ કીધું છે ગણેશ વંદનામાં કેટલા અંશમાપ વિદ્યાર્થીઓ ભાગ લીધો હશે? એટલે હવે આપણને અહીંયા આપેલું ટકાવારીમાં છે, પણ એને શેમાં રૂપાંતર કરવું પડશે? અંશમાપમાં। શેમાં? અંશમાપમાં। તો અંશમાપમાં તો પહેલાં તો કેટલા ટકા ગણેશ વંદનામાં છે? 15%, કે 15% વિદ્યાર્થીઓ છે એ ગણેશ વંદનામાં ભાગ લે છે। હવે એને હું અંશમાપમાં રૂપાંતર કરું છું। તો સવારે એટલે કે આપણે આગળના લેક્ચરની અંદર શીખી ગયા કે અંશમાપમાં કેવી રીતે એનું રૂપાંતર કરવાનું થશે, તો કે 360 અંશ ત્યારે 100% થાય, એટલે આખું વર્તુળ। 360 અંશ એટલે 100%, એટલે આખું વર્તુળ। તો આપણી પાસે કેટલા ટકા છે? 15%, ત્યારે કેટલા અંશમાપ? તો આ ત્રિરાશીનો ઉપયોગ કરીએ આપણે, જે અગાઉ સમજાવી દીધું છે 360 અંશે 100%, તો 15% એ કેટલા? તો 15 × 360 / 100, એટલે આવી ગયું અહીંયા 360 × 15 / 100, 1 0 દૂર થાય, એટલે 36 × તમે 15 કરશો એટલે 540 થશે। કેટલા થશે? 540। 36 × 15 અને છેદમાં 10 હતા તો 0 0 ગયા, એટલે કેટલો આન્સર આવ્યો? 54 અંશ। કેટલો આવ્યો? 54 અંશ। તો તમે કહી શકો કે ગણેશ વંદનામાં 54 અંશ માપ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હશે। ચોથો પ્રશ્ન જોઈએ, રાજસ્થાની નૃત્યમાં કયા નૃત્યની વાત કરે છે? રાજસ્થાની નૃત્યમાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હશે? તો અહીંયા કેટલા એટલે સંખ્યા માગે છે। અહીંયા સ્પષ્ટ કીધું તું અંશમાપ, અહીંયા સ્પષ્ટ કીધું તું ટકાવારી, એમ અહીંયા સ્પષ્ટ કીધેલું જ છે કેટલા વિદ્યાર્થીઓ એટલે સંખ્યા ગોતવાની છે।
तो पहला तो आपणे जोई लईए राजस्थानी नृत्यमां 25% विद्यार्थीओ भाग लै छे। केटला टका? 25% विद्यार्थीओ। हवे एने संख्यामां फेरववुं छे, तो संख्यामां फेरववा माटे खास ध्यान आपशो, अहींया 300 विद्यार्थीओनी वात करे छे। केटला विद्यार्थीओनी? 300 विद्यार्थीओनी वात करे छे, कि 300 विद्यार्थीओ भाग लीधो हतो। तो त्रिराशि लईए आपणे કે 100% ત્યારે રાજસ્થાની નૃત્યમાં કેટલા ટકા છે? 100માંથી 25% વિદ્યાર્થીઓ છે, તો આપણી પાસે કુલ કેટલા છે? 300 વિદ્યાર્થી, ત્યારે કેટલા? 100%માંથી 25% રાજસ્થાની નૃત્યમાં છે, તો ટકાવારીની સામે ટકાવારી, તો વિદ્યાર્થીની સામે વિદ્યાર્થી, 300માંથી કેટલા? એટલે 300 × 25 / 100, તો આ 2 0 ઉડી ગયા, 25 તેરીને 75 વિદ્યાર્થીઓ હશે। કેટલા વિદ્યાર્થીઓ? 75 વિદ્યાર્થીઓ છે રાજસ્થાની નૃત્યમાં ભાગ લીધો હશે। તો આપણે ટકાવારી વાળી વાત પણ સમજી ગયા અને અંશ માપ વાળી પદ્ધતિ પણ આપણે અહીંયા સમજી ગયા છે કે અંશ માપને કેવી રીતે રૂપાંતર કરવાનું છે। હવે ત્યાર પછી આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ, એમનો વર્તુળ આલેખનો, કે જેમાં એક સ્પર્ધા રમોત્સવનું આયોજન કરેલું છે। શેનું આયોજન કરેલું છે? રમોત્સવનું, એક શાળા દ્વારા। તો એમાં કુલ 180 સ્પર્ધકો જુદી જુદી રમતની અંદર ભાગ લીધો છે। 180 સ્પર્ધકોએ જુદી જુદી રમતની અંદર ભાગ લીધેલો છે, જેમાં અંશમાપની અંદર દર્શાવેલું છે। શેમાં દર્શાવેલું છે? અંશમાપની અંદર આ બધી જ વસ્તુઓ અહીંયા દર્શાવેલી છે, જેમાં દોડ તો કે 108 અંશ, લાંબી કૂદ તો કે 72 અંશ, લીંબુ ચમચી તો કે 90 અંશ, ઊંચી કૂદ તો કે 30 અંશ, અને ગોળા ફેંક તો કે 60 અંશ। આ કુલ કેટલું થાય? તમે આનું ટોટલ કરશો તો કેટલું થવું જોઈએ અંશમાપમાં, કેટલું થવું જોઈએ? તો આપણે અગાઉ જ વાત કરી દીધી છે, 360 અંશ થવું જોઈએ। તો આનું તમે ટોટલ કરો, બધાનું 360 અંશ જ આવશે। કેટલું આવશે? 360 અંશ। હવે એ અંશને આપણને જુદી જુદી રીતે અહીંયા પ્રશ્નો પૂછેલા છે, તો એની આપણે ગણતરી કરવાની છે। જેમાંનો પહેલો પ્રશ્ન, કઈ સ્પર્ધામાં સૌથી વધુ સ્પર્ધકે ભાગ લીધો હશે? કેટલા ટકા? તો આપણને શેમાં આપેલું છે બાળકો? આ અંશમાપમાં। શેમાં આપેલું છે? અંશમાપમાં, કે આપણને જે આપેલું છે અંશમાપમાં છે, શેમાં લઈ જવાનું? ટકાવારીમાં। તો પહેલાં તો સૌથી વધુ, તો મોટો હિસ્સો, મોટો ભાગ કોનો છે? દોડનો। કોનો છે? દોડનો। કેટલો? 108 અંશ। કેટલો છે? 108 અંશ। એને શેમાં ફેરવશું? ટકાવારીમાં। તો ટકાવારીમાં ફેરવીએ તો એની પણ ત્રિરાશિ તમને ખ્યાલ જ હોય કે 360 અંશ ફરે એટલે 100% પૂરું થઈ જાય। 360 અંશ ફરે એટલે 100% પૂરું થઈ જાય। તો આપણી પાસે 108 અંશ છે, તો કેટલા ટકા થાય એવો પ્રશ્ન કરવામાં આવે, કે 360 × 100, તો 108 કેટલા? તો ત્રિરાશિ મુજબ કામ કરીએ તો 108 × 100 / 360 જે અહીંયા છે, 108 × 100 / 360, આ 0 0 જાય તો 0 0 11। હવે 36 અને 108 એટલે 108 / 36 કરશો એટલે 36 તેરી 108 થાય। 36 તેરી કેટલા થાય? 108 એટલે 36 36 ઉડી ગયા, અને વધ્યા 10 × 3 એટલે કેટલા ટકા થઈ ગયા? 30% સ્પર્ધક આવ્યા। કેટલા આવ્યા? 30% સ્પર્ધક આપણને મળ્યા। તો આ એમનું ટકાવારીમાં આપણે રૂપાંતર કર્યું છે। તો અત્યાર સુધીમાં તો આપણે બધી જ વસ્તુ સમજી ગયા, અંશમાપને ટકાવારીમાં, ટકાવારીને અંશમાપમાં, સંખ્યામાં કેવી રીતે ફેરવવું, રૂપિયામાં કેવી રીતે ફેરવવું, બધી જ વસ્તુની સમજ આપણને મળી ચૂકી છે। હવે ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, સૌથી ઓછા પ્રશ્ન પૂછો છે, સૌથી ઓછા સ્પર્ધક કઈ સ્પર્ધામાં છે, કેટલા અંશમાપ? તો સીધો જ જવાબ પૂછો છે, અંશમાપમાં। એટલે આપણને આપેલું પણ શેમાં છે? અંશમાપમાં, એટલે કોઈ પણ વસ્તુમાં રૂપાંતર કરવાનું નથી। તો સૌથી ઓછો હિસ્સો કોનો છે? ઊંચી કૂદનો। કોનો છે? ઊંચી કૂદનો। કેટલા અંશમાપ? તો કે 30 અંશમાપ છે। કેટલા અંશમાપ છે? 30 અંશમાપ। તો ઊંચી કૂદ 30 અંશમાપ, સીધો જ જવાબ, ઊંચી કૂદ 30 અંશમાપ, કે ઊંચી કૂદમાં સૌથી ઓછા સ્પર્ધકો ભાગ લીધો છે ને, એ અંશમાપ કેટલો છે? 30 અંશમાપ, એની ગણતરી કરવાની કોઈ જરૂર નથી। ત્રીજો પ્રશ્ન જોઈએ,
જેમાં કીધું છે ગોળા ફેંકમાં કેટલા સ્પર્ધક ભાગ લે છે, કઈ સ્પર્ધાની વાત કરે છે ગોળા ફેંકની, તો આમાં ગોળા ફેંક અહીંયા છે કેટલા અંશ માપ 60 અંશ માપ, પણ એમાં કીધું છે કેટલા સ્પર્ધક, કેટલા એટલે સંખ્યા, શું બતાવે સંખ્યા, તો સંખ્યા આપણે મેળવવાની છે, તો કુલ કેટલા હતા 180, તો ત્રિરાશિ પ્રમાણે જો તમે જશો તો 360 અંશ એટલે 180 વિદ્યાર્થી, 360 અંશ એટલે આખું ચક્ર થઈ ગયું, વર્તુળ થઈ ગયું, તો આખા વર્તુળમાં કેટલા વિદ્યાર્થી છે 180 વિદ્યાર્થી, 180 સ્પર્ધકો છે। હવે એમાં ગોળા ફેંકની વાત કરીએ તો કેટલા છે 60 અંશમાં, ત્યારે કેટલા, તો 60 × 180 / 360, તો તમે જુઓ છો 60 × 180 / 360, આ 0 0 જાય, ઓકે, પછી 6 6 એટલે 6 6 કેટલા થાય 36, તો 6 6 ઉડી ગયા, અને આ 180 / 6 કરશો એટલે 30 6 180 થાય, 30 6 કેટલા થાય 180, તો એ 6 6 પણ ગયા એટલે આપણી પાસે કેટલા વધ્યા 30 સ્પર્ધકો છે ગોળા ફેંકમાં ભાગ લીધો હશે, કેટલા સ્પર્ધકોએ 30 સ્પર્ધકોએ। પછી આવે છે વાત લાંબી કૂદની, તો લાંબી કૂદમાં કેટલા સ્પર્ધકો ભાગ લે છે, લાંબી કૂદમાં કેટલા એટલે ત્યાં પણ સંખ્યા પૂછી, પણ છેલ્લે કીધું છે ટકાવારીમાં, શેમાં છે ટકાવારીમાં, તો લાંબી કૂદમાં 72 અંશમાં છે, ટકાવારી તમને આવડે જ હવે કે 360 અંશ એટલે 100%, 360 અંશ થાય એટલે કેટલા થાય 100%, તો લાંબી કૂદમાં કેટલા અંશ છે 72 અંશ, ત્યારે કેટલા ટકા, બરાબર, એટલે ટકાવારીમાં રૂપાંતર કરવાનું, તો 72 × 100 / 360, અહીંયા જુઓ છો ટકાવારીમાં જોઈએ છે 72 × 100 / 360, 0 0 ગયા, 36 × 72 થાય, કે તમે 36 × 2 કરો એટલે કેટલા થાય 72, 36 36 ઉડી ગયા, અને 10 × 2 = 20, તો 20% સ્પર્ધકો છે એ શેમાં ભાગ લે છે લાંબી કૂદમાં। તો આ રીતે બાળકો આપણને વર્તુળ આલેખનો કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે તો આપણે એનું સોલ્યુશન જરૂર કરી શકવા જોઈએ, કારણ કે આપણે બધી જ વસ્તુ સમજી ગયા છે, ટકાવારી, અંશમાપ, સંખ્યામાં કેવી રીતે રૂપાંતર કરવું, કોઈ રૂપિયાની વાત કરવી હોય તો રૂપિયામાં કેવી રીતે રૂપાંતર કરવું, બધી જ વસ્તુ આપણી પાસે છે, અને ખાસ કરી આ જે ત્રિરાશિવાળી સિસ્ટમ છે, પદ્ધતિ છે, એને ખાસ તમારે ફોલો કરવાની રહેશે। તો આપણો વર્તુળ આલેખનો ટોપિક છે અહીંયા પૂર્ણ થાય છે, ફરી પાછા એક વખત મુલાકાત કરીશું નવા પ્રશ્નો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ।